આ દુનિયા પાણી જેવી, પાણી નાવા પડે એની જગ્યા થાય, બહાર નીકળે પૂરાઈ જાય. કે ત્યાં ખાડો ન રે, ગોરચંદ હમણાં નાઈને ગયો, અહીંયા અહીં જન્મે એની જગ્યા છે, જાય ને પૂરાઈ જાય. હા, એટલે મોટા મોટા પૂતળા ચોકમાં મૂકે છે. એને એમ ન થાય કે અમે ગયા પછી અંધારું થઈ ગયું. કે જો સાયકલ લઈને જતા હવે 4 વ્હીલમાં જાય, મર્સિડીઝ લઈને. હા, આ ગાડીનું નામ રેન્જ રોવર કેમ છે? મેં કીધું આપણે રેન્જ બહાર નીકળી જાય ને લેવાઈ જાય, કારણ કે 8 લાખ તો સર્વિસ ના આવે. મને એક ભાઈ કે સેફટી કેટલી, કે અહીં અથડાઈ ગાડી તો અંદરથી એર બેગ એટલે ફુગા નીકળે, આપણને વીંટાળાઈ જાય. આપણી સેફટી, મેં કીધું ખાલી આપણી સેફટી છે એમ નહીં, કંપનીની સેફટી છે. હા, કદાચ ગાડી ભટકાઈને દરવાજો ખુલી જાય ને તમે પડી જાઓ ને તો એ ફુગા પાછળ આવીને વીંટાઈ જાય. અને હગતા તો ભરાવો જ, મરવો ન જોઈએ હગતા પીરાવીને.